સોમાએ શું ઉગાડવું જોઈએ? મુંડા રાઇટર્સ ગ્રુપ દ્વારા. સોમા નામનો એક વૃદ્ધ માણસ હતો. તે જંગલના વૃક્ષો પરના ફળ ખાતો હતો. એક દિવસ આમ તેમ ફરતા ફરતા તે એક ઝરણા પાસે આવ્યો. તું ખેતી કેમ શરૂ નથી કરતો? ઝરણાએ તેને કહ્યું. તેથી તેણે ખેતી કરવાનું શરૂ કર્યું. વૃદ્ધ માણસ સોમાએ ઝરણાની બંને બાજુએ કેટલાક વૃક્ષ કાપી નાખ્યા. જમીનને ખેડી તેમાં કેટલાક ઘઉંની વાવણી કરી. જ્યારે ઘઉં પાકી ગયા ત્યારે એક ખિસકોલી તેને ખાવા આવી. તું શું કરવા મારા ઘઉં ખાય છે? સોમાએ ખિસકોલીને પૂછ્યું. જો તમે ચણા ઉગાડ્યા હોત તો મેં ઘઉં ખાધા ના હોત. ખિસકોલીએ જવાબ આપ્યો. તેથી સોમાએ તેના ખેતરમાં ચણાની વાવણી કરી. જ્યારે ચણા પાકી ગયા ત્યારે એક હરણ તેને ખાવા આવ્યું. તું શું કરવા મારા ચણા ખાય છે? સોમાએ હરણને પૂછ્યું. જો તમે મકઈ ઉગાડી હોત તો મેં ચણા ખાધા ના હોત. હરણે જવાબ આપ્યો. તેથી સોમાએ તેના ખેતરમાં મકાઈની વાવણી કરી. થોડા સમય પછી એક પોપટ મકઈ ખાવા આવ્યો. તું શું કરવા મારી મકઈ ખાય છે? સોમાએ પોપટને પૂછ્યું. જો તમે મગફળી ઉગાડી હોત તો મેં મકઈ ખાધી ન હોત. પોપટે જવાબ આપ્યો. તેથી સોમાએ તેના ખેતરમાં મગફળીની વાવણી કરી. થોડા સમય પછી એક શિયાળ મગફળી ખાવા આવ્યું. તું શું કરવા મારી મગફળી ખાય છે? સોમાએ શિયાળને પૂછ્યું. જો તમે શક્કરિયા ઉગાડ્યા હોત તો મેં મગફળી ખાધી ન હોત. શિયાળે જવાબ આપ્યો. તેથી સોમાએ તેના ખેતરમાં શક્કરિયાની વાવણી કરી. તે પછી તરત એક ભૂંડ શક્કરિયા ખાવા આવ્યું. તું શું કરવા મારા શક્કરિયા ખાય છે? સોમાએ ભૂંડને પૂછ્યું. જો તમે તલ ઉગાડ્યા હોત તો મેં શક્કરિયા ખાધા ન હોત. ભૂંડે જવાબ આપ્યો. તેથી સોમાએ તેના ખેતરમાં તલની વાવણી કરી. આ રીતે સોમા જુદા જુદા પાક ઉગાડતા શીખ્યો. ત્યારબાદ તે અને પ્રાણીઓ ખુશીથી સાથે રહ્યા. શું તમને પણ આ વસ્તુઓ ખાવી ગમશે? કેમ છો? આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને નીચે આપેલા બોક્સમાં તમારું કોમેન્ટ પણ જરૂર લખજો.